भावनगर प्राथमिक शिक्षण समिति नो विचित्र परिपत्र रसीकरण कामगिरी नो ऑर्डर रद्द करावेला शिक्षकों माटे परिपत्र मेडिकली फिट न होय तेवा शिक्षकों ने स्वैच्छिक निवृत्ति नो आदेश असक्षम शिक्षकों ने स्वैच्छिक निवृत्त थवा माटे फरमान करायु विवादित परिपत्र ने पगले शिक्षकों में रोष की लागणी जोवा मळी रही छे। शिक्षक महासंघे शिक्षण मंत्री भूपेन्द्रसिंह चुडासमा ने रजूआत करी छे। नगर प्राथमिक शिक्षण समितिए 100% शिक्षकों ने सर्वे की कामगिरी सौंपवा सामे विरोध शिक्षकों जतावी रहा है। प्रथम 55 वर्ष की उपरना शिक्षकों रसीकरण ऑर्डर रद्द करवा रजूआत करी थी। ऑर्डर रद्द करावनारा शिक्षकों पासे शारीरिक फिटनेस सर्टिफिकेट मंगाया। 55 वर्ष की उपरना शिक्षकों शैक्षणिक कामगिरी तो सारी रीते करी शके छे, परंतु फील्ड वर्क तेओ माटे मुश्किल साबित थई शके। शिक्षकों आ कहेवुं छे, घरे घरे फरी 50 वर्ष की उपरना नागरिकों सर्वे की कामगिरी 50 वर्ष की उपरना शिक्षकों ने सोंपता संक्रमण नो खतरो वधी रह्यो होवानुं शिक्षकों कही रह्या छे। વધુ વિગત સાથે સંવાદદાતા નવનીત દલવાડી ફોનલાઈન પછી। નવનીત, જે પરિપત્ર કરવામાં આવ્યો છે તે પરિપત્ર વિવાદિત છે, શિક્ષકો તેની સામે વિરોધ કરી રહ્યા છે, શિક્ષણ મંત્રી રજૂઆત કરવામાં આવી છે, શું છે સ્થિતિ? ચોક્કસ મને જણાવ્યું કે જે કામગીરી છોડી છે તેમાં જે કોરોના વેક્સિન જે લોકોને આપવાની છે તેવા લોકોના 50 વર્ષથી જે ઉપરના નાગરિકો છે એના સર્વેની કામગીરી હાલ શિક્ષકોને સોંપવામાં આવી છે, જેમાં ભાવનગરના 500 જેટલા શિક્ષકો છે એ ફરજ બજાવી રહ્યા છે, પરંતુ જે રીતના 50 વર્ષથી ઉપરના શિક્ષકો છે એને હાલના આ કામગીરીમાં જોતરવામાં આવ્યા છે। એ રીતે જોઈએ તો જે ઘરે ઘરે જઈને ફ્લેટમાં કે એપાર્ટમેન્ટની અંદર ચડવાની ઉતરવાની જે કામગીરી છે, હાલ 50 વર્ષથી 55 વર્ષની ઉપરના જે શિક્ષકો છે એ લોકોને તકલીફ પડી રહી છે, એના કારણથી જે શિક્ષકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે આવા શિક્ષકો છે એને આ કામગીરીમાં ન જોતરવા જોઈએ, પરંતુ એની સામે શાસ્ત્રાધિકારીઓએ પરિપત્ર કર્યો અને એ લોકો પાસેથી ફિટનેસ સર્ટિફિકેટ મંગાવ્યા કે જે લોકો સર્વેની કામગીરી નથી કરી શકતા તો એ લોકો શૈક્ષણિક કાર્ય કઈ રીતે કરી શકશે, અને જો શૈક્ષણિક કાર્ય કરવા માટે જો સક્ષમ ન હોય તો આવા શિક્ષકો છે એને ફરજ નિવૃત્ત કરવા જોઈએ। એની સામે શિક્ષકોએ ગાંધીનગર ખાતે ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને રજૂઆત કરી છે, અને આ જે રીતનું વર્તન શાસ્ત્રી કાર્યકર દ્વારા કરવામાં આવ્યું છે, અને શિક્ષકોએ જણાવ્યું છે કે ભાઈ સર્વેની કામગીરી અને શૈક્ષણિક કામગીરી છે બંનેની અંદર ફરક છે, અને જેની અંદર સર્વેની કામગીરીમાં શિક્ષકોને થોડી તકલીફ પડી શકે, સંક્રમણનો ભોગ બની શકે, પરંતુ શૈક્ષણિક કામગીરી છે એ લોકોએ શાળાની અંદર બજાવી અને આ બંને કામગીરીમાં ફરક છે। જો બિલકુલ નવનીત, આજે પરિપત્ર કરવામાં આવ્યો છે ત્યારબાદ શિક્ષણ સમિતિ સાથે કોઈની સાથે આપની વાત થઈ છે, તેમનું શું કહેવું છે શિક્ષકોના આ નારાજગીને લઈ? હાલ તો કોઈ જાતની વાત નથી, પરંતુ જે રીતના અગાઉ જે શિક્ષકો ચર્ચા થઈ હતી એ રીતના જણાવે કે શિક્ષકો દ્વારા આ રીતના જે શાસનાધિકારીને રજૂઆત કરવામાં આવી ત્યારે શાસનાધિકારીએ તમામ જે શિક્ષકો છે જે એની અંદર જોતરાવા છે તમામને ફિટનેસ સર્ટિફિકેટ મંગાવ્યા છે, અને જેને લઈને શિક્ષકોમાં વિરોધ છે કે ભાઈ ફિટનેસ સર્ટિફિકેટ મંગાવીને શાસનાધિકારી કરવા શું માંગે છે। જી, શિક્ષકોએ જે આંદોલનની વાત કરી છે કે આની સામે નારાજગી પણ દર્શાવી છે, શિક્ષણ મંત્રીને પણ રજૂઆત કરી છે, આગળનું તેમનું પગલું શું રહેશે? અત્યારે તો હાલ જે શિક્ષકો છે એને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાથે વાત કરીને તમામ રજૂઆતો કરી છે કે ભાઈ આ રીતની જે કામગીરી કરવામાં આવી છે એમાં શિક્ષકોને જે વય મોટી વયના છે 55 વર્ષથી ઉપરના છે તેવા શિક્ષકોને ન લેવા જોઈએ, પરંતુ તેની સામે હાલ તો જે રીતના રજૂઆતોને લઈને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા હજી શિક્ષક મહાસંઘ અને તમામ જે વહીવટી અધિકારીઓ સાથે ચાલે છે, પરંતુ આગામી સમયમાં જો કોઈ કામગીરી ન કરે તો હાલ શિક્ષક મહાસંઘ દ્વારા આગામી આંદોલનની કિંમત ઉતરવામાં આવી છે। નવનીત, અમારી સાથે જોડાયેલા રહેજો। તો ભાવનગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આ વિચિત્ર પરિપત્ર કર્યો છે, રસીકરણની કામગીરીનો ઓર્ડર રદ કરાયેલા શિક્ષકો માટે આ પરિપત્ર કરવામાં આવ્યો છે। આપને જણાવી દઈએ કે મેડિકલી ફિટ ન હોય તેવા શિક્ષકને સ્વૈચ્છિક નિવૃત્તિ નો આદેશ કરતો આ પરિપત્ર, જેની સામે શિક્ષકોમાં રોષ જોવા મળી રહ્યો છે, શિક્ષકોએ આ મામલે શિક્ષણ મંત્રીને રજૂઆત કરી છે, આપને એ પણ જણાવી દઈએ, રજૂઆત જે કરવામાં આવી છે નવી છે, પરંતુ આ પરિપત્ર આપને જણાવી દઈએ કે 15 તારીખે કરવામાં આવ્યો હતો, માફ કરશો એની પહેલા કરવામાં આવ્યો હતો, 15 તારીખે પ્રાથમિક શિક્ષક મહાસંઘ ભાવનગરે રજૂઆત કરી છે, અને આ રજૂઆત એ માટે કરવામાં આવી કારણ કે 14 નવેમ્બરે જે પરિપત્ર કરવામાં આવ્યો હતો કે 55 વર્ષથી વધુ વયના શિક્ષકો તેમણે ફિટનેસ સર્ટિફિકેટ રજૂ કરવું પડશે, તે માટે આ સમગ્ર બાબત સામે આવી છે। શિક્ષક સંઘના અધ્યક્ષ મહેશ મોરી આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે। મહેશભાઈ, આપનું સ્વાગત છે Zee24 કલાક પર। જે પરિપત્ર કરવામાં આવ્યો તેની સામે શિક્ષકોની નારાજગી, આપે રજૂઆત કરી છે, શું આ સમગ્ર મામલો છે, કઈ રીતની આ પરિસ્થિતિ સર્જાય છે શિક્ષકો માટે? જી નમસ્કાર, જી
नगर प्राथमिक शिक्षण समिति भावनगर ना शासनाधिकारी द्वारा सर्वे नी कामगिरी शिक्षकों ने सौंपवामां आवी। तो आ सर्वे नी कामगिरी मा मात्र त्रण दिवस मा 500 नी आजुबाजू व्यक्तिओ नी मुलाकात लेवानी होय, अलग अलग विस्तार मा जवानुं होय, घणा बधा एवा दुर्गम विस्तार मा जवानुं होय, पगथिया चढ़वाना होय, लेट मा जवानुं होय, तो 55 थी वधारे उमरना जे शिक्षक भाईओ बहनो छे કે જેની થોડીક શારીરિક તકલીફ છે એમના ઓર્ડર રદ કરાવવા માટે એમના દ્વારા અરજી કરવામાં આવી। તો એમના ઓર્ડર તો રદ કરવામાં આવ્યા છે, એમને તકલીફ હતી અને એમના ઓર્ડર તો રદ કરવામાં આવ્યા છે, પરંતુ શાસનાધિકારી દ્વારા તેઓ મહેશભાઈ અમારી સાથે જોડાયેલા રહેજો। યોગેશ ભટ્ટ શાસનાધિકારી પણ જોડાઈ ચુક્યા છે ફોન લાઈન પર। યોગેશભાઈ, જે ભાવનગરમાં આ પરિપત્ર કરવામાં આવ્યો છે કે મેડિકલ ફિટ હોવાનું ફિટનેસ સર્ટિફિકેટ આપવું પડશે, જો ન હોય ફિટ તો ફરજિયાત સ્વૈચ્છિક નિવૃત્તિ માટે દરખાસ્ત કરવાની રહેશે, શા માટે આ પરિપત્ર કરવામાં આવ્યો અને આ પરિપત્ર કરવા પાછળનું કારણ શું છે, હેતુ શું છે? જી યોગેશભાઈ, યોગેશભાઈ આપને અવાજ આવી રહ્યો છે? લાગે છે યોગેશભાઈ ફોન પર છે પરંતુ ફોન પર જવાબ નથી આપી રહ્યા। જી યોગેશભાઈ, હેલો હેલો, આપો, જી આપો જવાબ। હા, મુદ્દો એટલો જ છે એમાં, જી જે શિક્ષકો જો ખોટા કારણસર એને મેડિકલ સર્ટિફિકેટ રજૂ કર્યું હશે તો એ જાણે આવશે એ બાબત, અને એનું કારણ જેન્યુઅન હશે ને જો એ ફિટ દેખાશે થોડા સમય તો પછી કોઈ પ્રશ્ન નથી, જી પણ એને જો કામ નહીં કરવાના ઈરાદા સાથે સર્ટિફિકેટ રજૂ કર્યું હશે તો એવા વ્યક્તિ શોધી શકાય। અને બીજો નંબર, જો એ આ કામગીરી માટે ફિટ ન હોય તો એ શિક્ષણમાં ફિટ કેવી રીતે હોઈ શકે? જી આ બીજો પણ મુદ્દો છે। જી હવે જે બે મુદ્દા આપ કહી રહ્યા છો એમાં પહેલા તો બીજા મુદ્દા પર આપને સવાલ કરવો છે કે આપ કહી રહ્યા છો કે જો આ કામગીરી માટે જો ફિટ ના હોય તો શિક્ષણ માટે કેવી રીતે ફિટ હોઈ શકે? શિક્ષકોનું એવું કહેવું છે કે આ જે કામગીરી છે તે ઘરે ઘરે ફરીને કરવાની છે અને જે શિક્ષણનું કામકાજ છે તે શાળામાં રહીને કરવાનું છે, આ બંનેનું મેડિકલી ફિટ હોવું કે ન હોવું તેની પરિસ્થિતિ કમ્પેર ના કરી શકાય, આપનું શું કહેવું છે? આ પરિસ્થિતિ કમ્પેર થઈ શકે તેવી છે? આપને ખ્યાલ હોવો જોઈએ જી કે શિક્ષક, મારા શિક્ષક દરેક બાળકોનો પણ સર્વે કરે છે, જી પ્રવેશ આપવા માટે વાલીઓની મુલાકાત કરે છે, અને હાલ લોકડાઉન ની પરિસ્થિતિમાં પણ એ ઘરે ઘરે જઈને શિક્ષણ આપવાનું કામ છે, જી અને લગભગ 350 થી ઉપર શિક્ષકો આ કામગીરીમાં સર્વે ની કામગીરી બહુ સારી રીતે કરી રહ્યા છે, જી પણ જે શિક્ષકો, થોડા ઘણા શિક્ષકો મેડિકલ ના માનાસર કે એવું કોઈ રીઝન હોય તો એ બાબત ધ્યાને મૂકવી જરૂરી છે, જી મેડિકલ રીઝન સાચું છે કે ખોટું, બટ એ મેડિકલ રીઝન સાચું છે કે ખોટું યોગેશભાઈ એ તો બાદની વાત છે, પરંતુ આપે શરૂઆતમાં જ પરિપત્ર કરી દીધો છે કે જો મેડિકલી અનફિટ હો તો આપ સ્વૈચ્છિક નિવૃત્ત થઈ જાઓ, શું આ અંગે કોઈ જોગવાઈ સરકારે કરેલી છે કે આ રીતે આપ સ્વૈચ્છિક નિવૃત્તિ માટે કહી શકો? જો મેડિકલ રીતે ફિટ ન હોય વ્યક્તિ, જી તો એને સ્વૈચ્છિક નિવૃત્તિ લેવું પડે અથવા મારે ફરજિયાત નિવૃત્તિ માટે કહેવું પડે, જી આપ માનો છો કે સરકારે આ પરમિશન આપેલી છે, પરવાનગી આપેલી છે કે આપ સ્વૈચ્છિક નિવૃત્તિ માટે કહી શકો છો? રસીકરણ માટે કોરોનાનો સમય છે, જે રીતનો સમય છેલ્લા 9 મહિનાથી આપણે સૌ કોઈ જોઈ રહ્યા છીએ, અને તેમાં 50 વર્ષથી વધુની ઉંમરના વ્યક્તિઓનો સર્વે એટલા માટે કરવામાં આવી રહ્યો છે કે તેમને જોખમ વધારે છે, એટલા માટે તેમને રસીકરણ પહેલા થશે એ માટે આ ડેટા બેઝ તૈયાર કરવામાં આવી રહ્યો છે। હવે આપે જે પરિપત્ર કર્યો છે તે એનાથી થોડો વિરુદ્ધમાં જઈ રહ્યો એવું લાગી રહ્યું છે, કારણ કે 50 વર્ષથી ઉંમરની વધુ વ્યક્તિ જે શિક્ષક છે એમના માટેનો આ પરિપત્ર આપે કર્યો છે, હવે 50 વર્ષથી વધુ વયની વ્યક્તિને જો જોખમ વધારે હોય તો એ જ રીતે શિક્ષકોને પણ જોખમ વધારે હોય જો 50 વર્ષથી વધુની વય હોય તો આ થોડું નથી લાગી રહ્યું કે ક્યાંક ને ક્યાંક આ શિક્ષકો માટે પણ જોખમ હોઈ શકે? અહી વાત સાચી સહમત, પણ એક વસ્તુ 55+65 વ્યક્તિઓને મેં મુક્તિ આપી છે, 55+ ની ઉંમરના 55+ ઉંમરના જે શિક્ષકો છે એમને મુક્તિ આપી,
જોખમકારક જે વય છે 50 વર્ષ દર્શાવી છે, એટલા માટે 50 વર્ષથી વધુના વ્યક્તિઓનો સર્વે કરવામાં આવી રહ્યો છે. તમારી સાચી હશે, પણ 50 થી ઉપર મુક્તિ આપવાની સંજોગો મારી પાસે એવો સ્ટાફ અવેલેબલ નથી. જી જોડાયેલા રહેજો યોગેશભાઈ અમારી સાથે. મહેશભાઈ પણ જોડાયેલા છે, મહેશભાઈ મોરી. મહેશભાઈ, યોગેશભાઈ કહી રહ્યા છે કે સ્ટાફ અવેલેબલ નથી અને 55 વર્ષથી ઉપરના વ્યક્તિઓ, 55 વર્ષથી ઉપરના શિક્ષકોને તો આમ પણ એમને છૂટ આપવામાં આવી છે. 50 વર્ષથી ઉપરના શિક્ષકોને CCC પાસ ન થયું હોય, અન્ય જે સરકાર દ્વારા જે નિયમ છે એમાં પણ છૂટછાટ આપવામાં આવે છે. જ્યારે પણ સરકારી કામગીરી છે ત્યારે પણ એને અમુક બાબતોમાં છૂટછાટ આપવામાં આવે છે. તો અમારા દ્વારા એવી પણ રજૂઆત કરવામાં આવી છે કે ભાઈ શિક્ષક સિવાયના અન્ય કર્મચારી હોય, અન્ય વિભાગના કર્મચારીઓને પણ આ સર્વેની કામગીરીમાં જોડવા જોઈએ. અને બીજું કે જે શિક્ષકોએ પોતાને કંઈક તકલીફ છે, શારીરિક તકલીફ છે, એ 500 વ્યક્તિઓની એની મુલાકાતે જવાનું છે, અલગ અલગ વિસ્તારમાં જવાનું છે, દાદરા ચડ ઉતર કરવાના છે, તો એને તકલીફ છે એટલા માટે એમને ઓર્ડર રદ કરવા માટે અરજી કરી છે. કામ ચોરી માટે એમને અરજી નથી કરેલી. તો એમની પાસેથી ફિટનેસ માગું એટલે એ શિક્ષકને જે કામ કરી રહ્યો છે એ ખૂબ નિરાશ થાય છે, અથવા ઉચ્છાસ થાય છે અને એમને માનસિક ત્રાસ અનુભવે છે. અને રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ આ બાબતને સખત શબ્દોમાં વખોડે છે. શું કહેવું છે આપનું, જે જે મુદ્દો મહેશભાઈ કહી રહ્યા છે, યોગેશભાઈ આપનું શું કહેવું છે? હેલો જી, શું કહેવું છે યોગેશભાઈ આ મુદ્દા પર? નહીં, આ તો એક રાષ્ટ્રીય કામગીરી છે અને જ્યારે જ્યારે રાષ્ટ્રીય કામગીરી આવે ત્યારે પ્રાથમિક શિક્ષકોએ બહુ સારી રીતે કરી છે અને આવા આપત્તિના સમયમાં પ્રાથમિક શિક્ષકો હાલ પણ સારી રીતે કરી રહ્યા છે. જી જો એવા 1-2% વ્યક્તિઓ આખી સિસ્ટમને અસર કરતા હોય તો એ વ્યક્તિઓને સામે લાવવા જોઈએ, એટલું જ કેવું છે. મહેશભાઈ, યોગેશભાઈ કહી રહ્યા છે કે 1-2% વ્યક્તિઓ એવા છે કે જે સિસ્ટમ જે ચાલી રહી છે તે સિસ્ટમને આડા પાટે લઈ જઈ રહ્યા છે. જી સાહેબ, ચૂંટણીની કામગીરી હોય, સર્વેની કામગીરી હોય, તમામ રાષ્ટ્રીય કામગીરી અમારો શિક્ષક સમાજ ખૂબ સારી રીતે કરી રહ્યા છે અને હર હંમેશ કોઈ પણ કામગીરી હોય અને શિક્ષક સમાજ કામ કરશે ભવિષ્યમાં પણ. પણ જેને તકલીફ છે, 55 વર્ષથી ઉપરના જે શિક્ષક ભાઈઓ બહેનોને તકલીફ છે, જે સારું શિક્ષણ કાર્ય કરાવે છે, એમને એમના દ્વારા આવી કામગીરી ન કરવામાં આવે એવી અમારી રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ વતી વિનંતી છે. આભાર મહેશભાઈ, યોગેશભાઈ અમારી સાથે જોડાવા બદલ, આપની વાત મૂકવા બદલ. તો અસક્ષમ શિક્ષકોને સ્વૈચ્છિક નિવૃત્ત થવા માટે ફરમાન કરવામાં આવ્યું છે. ભાવનગર શિક્ષણ સમિતિએ આ પરિપત્ર કર્યો, જે બાદ પ્રાથમિક શિક્ષક મહાસંઘે ભાવનગરથી શિક્ષણ મંત્રી રજૂઆત કરી છે. સીધા જ ગાંધીનગર, ગાંધીનગરથી સંવાદદાતા હિતલ પારેખ જોડાઈ ચૂક્યા છે. હિતલ, જે રીતે ભાવનગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ આ પરિપત્ર કર્યો છે કે જે 55 વર્ષ સુધીના 50-55 વર્ષ સુધીના શિક્ષકો છે, જો મેડિકલી ફિટ ન હોય સર્વેની કામગીરી માટે, તો તેમણે સ્વૈચ્છિક નિવૃત્તિની દરખાસ્ત કરવી જોઈએ. શિક્ષક મહાસંઘનું કહેવું છે કે આ એક પરિપત્ર વિવાદિત છે, કારણ કે કઈ રીતે સ્વૈચ્છિક નિવૃત્તિ કહી શકે, કારણ કે તેમને પણ કોરોનાનો ડર અથવા તો કોરોનાનો ખતરો સૌથી વધારે છે. શિક્ષણ મંત્રી રજૂઆત કરવામાં આવી છે, શું સ્થિતિ આગળ સર્જાઈ શકે છે? શિક્ષણ મંત્રીની ઓફિસથી આ અંગે કોઈ તપાસના આદેશ અથવા તો કોઈ વાત કરવામાં આવી છે? જી મિહિર, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યના શિક્ષણ મંત્રી તરફથી આ પ્રકારના પરિપત્ર સામે ક્યાંક ને ક્યાંક તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને જે પ્રકારની ઘટનાક્રમ સર્જાયો છે, ચોક્કસ જ નગર પ્રાથમિક શિક્ષણ અધિકારી છે એમને સરકારે જે સર્વેનો ટાર્ગેટ આપ્યો હતો એ ટાર્ગેટ પૂરું કરવા માટે તેઓ આ પ્રકારે કરી રહ્યા છે. પણ જે પ્રકારે કાયદામાં ક્યાંય સીધી રીતે એવી જોગવાઈ નથી અને એ જોગવાઈનું ફિટનેસ સર્ટિફિકેટ માગવું એ કદાચ સરકારી કર્મચારી પાસે ફિટનેસ સર્ટિફિકેટ માગી શકે છે, પણ
પણ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સ્વૈચ્છિક નિવૃત્તિ લેવાની જે વાત છે એ વાત બિન પાયેદાર છે, અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા પણ આ અંગેનો ખુલાસો ભાવનગર નગર પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી સમક્ષ કરવામાં આવશે એ પ્રકારની માહિતી અત્યારે સૂત્રો તરફથી મળી રહી છે. મિહિર, એટલે એવું ચોક્કસ કહી શકાય કે આ માત્ર ભાવનગરના કેસમાં જ પરિપત્ર કરવામાં આવ્યો છે, સમગ્ર રાજ્યને સીધી રીતે લેવા દેવા નથી, પણ ક્યાંક ને ક્યાંક જે પ્રકારનો સર્વેનો ટાર્ગેટ હતો એ ટાર્ગેટ પૂરો કરવા માટે ભાવનગર જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા આ પ્રકારનો પરિપત્ર કરવામાં આવ્યો છે અને જે વિવાદિત બન્યો છે. આભાર હિતલ, આ સમગ્ર માહિતી બદલ. તો ભાવનગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વિચિત્ર પરિપત્ર કર્યો છે અને શિક્ષકો સ્વૈચ્છિક નિવૃત્તિ આપે કે જે 50 વર્ષથી ઉંમરની વધુના છે અને તેઓ રસીકરણની કામગીરીનો ઓર્ડર રદ કરાવી રહ્યા છે, મેડિકલી ફિટ નથી, તેમણે સ્વૈચ્છિક નિવૃત્તિ લેવી જોઈએ તે પ્રકારનો પરિપત્ર, જે બાદ વિવાદ થયો છે. શિક્ષણ મંત્રી રજૂઆત કરવામાં આવી અને શિક્ષણ મંત્રીએ તપાસના આદેશ આપ્યા છે.